Okay. Then after our next topic is method of calculating monthly wages. A point જે છે ઓલરેડી ડિસ્કસ કરેલો છે પ્રીવિયસલી. મેથડ ઓફ કેલ્ક્યુલેટિંગમાં 50% ઇન કેસ ઓફ ડેથ, 60% ઇન કેસ ઓફ ડિસેબિલિટી એન્ડ 1,20,000 વિચ એવર ઇઝ હાયર. એ જે પોઈન્ટ હતા એ ઓલરેડી ડિસ્કસ કરેલા છે. સો ફ્રોમ ધીસ લેક્ચર we will continue from the next topic, distribution of compensation. So at the time of accident, whenever accident arise with any workman, at that time how to distribute compensation payable to the workman or to the deceased workman, to the legal hire of that person. Can I distribute kay રીતે કરશું compensation? First of all, the compensation payable for the death and the compensation payable to a woman or the person of legal disability shall be through the commissioner only. मतलब કે જ્યારે વેન એવર એની પર્સન ડાયઝ, मतलब કે જ્યારે કોઈ પણ પર્સન ડેથ થઈ જાય છે ઇન એક્સિડન્ટ, એટ ધેટ ટાઈમ એના ડિકીઝ પર્સનના એના જે પણ લીગલ હાયર છે, લીગલ હાયર કોઈ પણ વુમન છે ઓર એની અધર ડિસેબલ પર્સન, કે કોઈ પણ જેન્ટ્સ છે બટ એ ડિસેબલ પર્સન છે, ઇન ધેટ કેસ કે ડાયરેક્ટલી ફ્રોમ ધ એમ્પ્લોયર ટુ ડાયરેક્ટલી વર્કમેન્સ લીગલ હાયર ડાયરેક્ટલી કમ્પન્સેશન પેડ થશે નહીં. સો થ્રુ ધી કમિશનર ઓનલી. ઇટ મીન્સ ટુ સે દેટ કે સૌથી પહેલાં જે ફેક્ટરી પ્રિમાઇસીસની અંદર એક્સિડન્ટ થાય છે તો જે પણ ફેક્ટરી પ્રિમાઇસીસનો એમ્પ્લોયર છે એ એમ્પ્લોયર કમ્પન્સેશન પેડ કરશે કમિશનરને, એન્ડ ધેન આફ્ટર કમિશનર વિલ પે ધીસ કમ્પન્સેશન ટુ ધી લીગલ હાયર ઓફ ધ ડિકીઝ પર્સન, કે જેનો લીગલ હાયર છે એને પેડ કરશે. સો નો ડાયરેક્ટલી ડિસ્ટ્રીબ્યુશન ઓફ ધ કમ્પન્સેશન ટુ ધી એની પર્સન, ટુ ડાયરેક્ટલી ડિસ્ટ્રીબ્યુટ નહીં થાય. એમ્પ્લોયર કેન મેક એડવાન્સ પેમેન્ટ directly to dependent in case of death equivalent to the 3 month salary of deceased person. કે એમ્પ્લોયી સૌથી પહેલાં તો 3 મહિનાની જેટલી સેલેરી હોય ઇક્વલ ટુ ધેટ એટલી અમાઉન્ટ એના ડિકીઝ પર્સનના જે પણ લીગલ હાયર છે એને ઇન્સ્ટન્ટ પેડ કરશે ડાયરેક્ટલી, એન્ડ ધેન આફ્ટર કેલ્ક્યુલેશન થશે બાકીની અમાઉન્ટ પછી. બટ બિફોર ધેટ મેક એન એડવાન્સ પેમેન્ટ ડાયરેક્ટલી ટુ ધી એની લીગલ હાયર પર્સન ઇક્વિવેલન્ટ ટુ ધ 3 month સેલેરી. 3 મહિનાની સેલેરી આપશે. Employer is exonerated from his liability if he deposits the compensation amount with the commissioner within a stipulated time. તો within a stipulated time ની અંદર કોઈ ફિક્સ પીરિયડની અંદર employer is liable to pay compensation to the commissioner. તો સૌથી પહેલા કમિશનરને પેડ કરશે, and then after commissioner will pay the same compensation to the deceased workman, legal heir of the deceased person. Commissioner shall call all the dependents of the deceased and determine the method of distributing of compensation among them. Okay, in case it may be possible there is more than one legal heir person of the deceased person. At that time, Commissioner will decide that how to distribute among them. मतलब કે જ્યારે પણ કોઈ ડિકીઝ પર્સનના જેનું પણ ડેથ થાય છે એના લીગલ હાયર એના વારસદારો એક કરતાં વધારે છે, 4-5 જણા ફોર એક્ઝામ્પલ છે. ઇન ધેટ કેસ તો એવા કેસની અંદર કમિશનર વિલ ડિસાઇડ, કે કમિશનર ડિસાઇડ કરશે કે કેટલું કમ્પન્સેશન કોની અમોંગ ધેમ, मतलब કે એ લોકો વચ્ચે કઈ રીતે ડિસ્ટ્રીબ્યુટ કરશું. If no dependents are found, then amount shall be refunded to the employer. કે કોઈ પણ ડિકીઝ પર્સન નહીં મળે, मतलब કે જે પણ પર્સનનું ડેથ થાય છે એના ડેથના પાછળ मतलब કોઈ પણ રિસ્પોન્સિબલ પર્સન નથી, કોઈ પણ લીગલ હાયર અવેલેબલ નથી. ઇન ધેટ કેસ કમિશનર વિલ રિફંડ ધ ટોટલ અમાઉન્ટ ટુ ધી એમ્પ્લોયર. તો એમ્પ્લોયરને એટલી અમાઉન્ટ રિફંડ કરી દેવામાં આવશે, પાછી આપી દેશે. On request by the employer, the commissioner shall furnish the detail of disbursement. On request of employer, the commissioner shall furnish the detail of disbursement. કે જે પણ અમાઉન્ટ કમ્પન્સેશનની એમ્પ્લોયરે પેડ કરેલી છે કોને, તો કે કમિશનરને એની પાસે ડિપોઝિટ કરાવેલી છે, એન્ડ ધેન આફ્ટર કમિશનર ડિપોઝિટ કરાવશે કે પેડ કરશે કોને, તો કે લીગલ હાયરને. તો કયા લોકો વચ્ચે કેટલું અમોંગ દેટ પર્સન કેટલું ડિસ્ટ્રીબ્યુટ કરેલું છે, કેટલી અમાઉન્ટ ડિસ્ટ્રીબ્યુટ કરેલી છે એની પ્રોપર ડિટેલ ફર્નિશ કરવાની રહેશે કમિશનરને. કોને ફર્નિશ કરવાનું રહેશે, તો કે એમ્પ્લોયરને. તો ફર્સ્ટ ઓફ ઓલ કમ્પન્સેશન જે છે એ ડાયરેક્ટલી એમ્પ્લોયર ટુ એમ્પ્લોય પેડ નહીં થાય, એમ્પ્લોયર ટુ કમિશનર, એન્ડ ધેન આફ્ટર કમિશનર ટુ ડિકીઝ પર્સન ઓર લીગલ હાયર ઓફ ધ ડિકીઝ પર્સનને પેડ થશે. અને એની પૂરેપૂરી ડિટેલ કમિશનરને આપવી પડશે કે કઈ રીતે ડિસ્ટ્રીબ્યુટ કરેલું છે, કયા લોકો વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ કરેલું છે અને કેટલું ડિસ્ટ્રીબ્યુટ કરેલું છે. તો ઓલ ડિટેલ કમિશનર ઇઝ રિક્વાયર્ડ ટુ ફર્નિશ ઓલ ધ ડિટેલ્સ ટુ ધી એમ્પ્લોયર. Then after notice and claim,
To claim the compensation, the claimant shall give notice to accident to the employer or by entering in the notice book within a reasonable period. કે ઇન કેસ ઓફ એક્સિડન્ટ કે જ્યારે કોઈ પણ એક્સિડન્ટ અરાઇઝ થાય છે તો જે તે પર્સન સાથે એક્સિડન્ટ અરાઇઝ થયું છે અને ડેથ નથી થતો એ પર્સન અથવા તો એનું ડેથ થાય તો એના કોઈ પણ લીગલ આયર within a stipulated time, within a reasonable period ની અંદર, within a 1 month or 2 months, as may be prescribed by the law, કે જે એક્ટની અંદર કહેલું છે, according to that time period, એ નોટિસ આપશે એમ્પ્લોયરને કે ભાઈ જે પણ એક્સિડન્ટ અરાઇઝ થયેલું છે એ તમારી બિઝનેસ પ્રિમાઇસીસમાં છે એન્ડ યુ આર લાયબલ ટુ પે compensation for that. Every such notice shall give the name, address of the person injured, the cause of injury and the date on which the accident happened. કે નોટિસની અંદર શું લખશે એ લોકો તો કે નોટિસ તો આપશે કે એક્સિડન્ટ અરાઇઝ થયું છે નાવ યુ આર લાયબલ ટુ પે કમ્પન્સેશન બટ વોટ્સ ધ બેઝિક ઇન્ફોર્મેશન ઇન ધ નોટિસ તો કે નોટિસની અંદર કઈ વસ્તુ ઇન્ક્લુડ કરશે નેમ ઓફ દેટ પર્સન કે જેની સાથે ઇન્જરીઝ થઈ છે એડ્રેસ ઓફ દેટ પર્સન કે જેની સાથે ઇન્જરીઝ થઈ છે અને નેચર ઓફ ઇન્જરીઝ કે કયા પ્રકારની ઇન્જરીઝ તે પરમનન્ટ છે ઓર ઇટ્સ અ ટેમ્પરરી ધ ડેટ ઓન વિચ એક્સિડન્ટ હેપન કે જે ડેટ ઉપર એક્સિડન્ટ થયેલું છે submit the claim application to the commissioner within a 2 years from the date of accident કે 2 વર્ષનો ટાઈમ પીરિયડ છે within a 2 years that person is the right to file a claim to the commissioner કે ક્લેમનું એપ્લિકેશન ફોર્મ ફિલઅપ કરીને એ કમિશનરને સબમિટ કરશે. In case of occupational disease, the accident is deemed to have occurred on the first day of disease. કે માની લો કે કોઈ પણ ઓક્યુપેશનલ ડિસીઝ થાય છે તો એ તો લોંગ ટર્મ માટેની ઇલનેસ છે બીમારી છે તો જે ફર્સ્ટ ડે જ્યારે ખબર પડે છે કે એને ઓક્યુપેશનલ ડિસીઝ છે ફોર એક્ઝામ્પલ ટીબી ઓર એની ડર્મેટોલોજી પ્રોબ્લેમ્સ કે જે કોઈ પણ ચામ રિલેટેડ પ્રોબ્લેમ્સ છે તો એ જે પણ ફર્સ્ટ ડે જ્યારે ખબર પડે છે that day is known as a accident day તો એને એ લોકો એક્સિડન્ટ ડે તરીકે કન્સિડર કરશે. Defect if any in the notice or not giving notice or delay application will not bar the claim of application. મતલબ કે ઇન કેસ કે એપ્લિકેશન કરવામાં કે નોટિસ આપવામાં નોટિસ ટુ ધી એમ્પ્લોયર આપવામાં કોઈ પણ જાતની મિસ્ટેક રહે છે ડિફેક્ટ અરાઇઝ થાય છે ઓર ડિલે ઇન ધી પીરિયડ કે એ પીરિયડની અંદર કોઈ પણ ડિલે થાય છે સો ઇફ ધી ડિલે ઇઝ ડ્યુ ટુ રિઝનેબલ ડ્યુ ટુ વેલિડ રીઝન મતલબ કે એ મોડું થયું એના માટે વેલિડ રીઝન છે તો એનાથી કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય ક્લેમ એ લોકો કમ્પેન્સેશન માટે કરી શકશે. So any person can file a claim application to the directly commissioner within a 2 years from the date of accident and in case of occupational disease first day of the disease is known as a accident day. Now what's the meaning of commissioner? According to the section 20, the state government may, by notification in the official gazette, appoint any person to be a commissioner for the Workmen Compensation Act, such area as may be specified in the notification. So, in this regard, state government has the power to appoint any person as the commissioner according to the section 20 for any specific area or for any specific zone. કે સ્ટેટ ગવર્મેન્ટ પાસે પાવર છે કે કોઈ પણ પર્સનને એઝ એ કમિશનર ઓફ ધી વર્કમેન કમ્પેન્સેશન એક્ટની અંદર કમિશનર અપોઇન્ટ કરી શકે અને ઓફિશિયલ ગેઝેટમાં એની એડવર્ટાઇઝમેન્ટ આપીને કોઈ પણ એરિયા કે ઝોન માટે કોઈ એક પર્સનને અપોઇન્ટ કરશે. Any commissioner may, for the purpose of deciding any matter referred to him for decision under this act, choose one or more possessing special knowledge of any matter relevant to the matter under inquiry to assist him in holding the inquiry. It means to say that કે જે પણ પર્સન જે એરિયા માટે અપોઇન્ટ કરેલો છે કોઈ પણ એક્સિડન્ટ ઇન દેટ એરિયા કે અરાઇઝ થાય છે ઇન દેટ કેસ કમિશનર ઇઝ લાયબલ ફોર ધી ઓલ ઇન્ક્વાયરી કે કમિશનર એના માટે લાયબલ છે એ પૂરેપૂરી ઇન્ક્વાયરી કરશે એન્ડ દેન આફ્ટર ફાઇન્ડ આઉટ કરશે હુ ઇઝ રિસ્પોન્સિબલ દેટ એક્સિડન્ટ કે કોણ એ એક્સિડન્ટ માટે રિસ્પોન્સિબલ છે. Every commissioner shall be deemed to be a public servant within the meaning of Indian Penal Code. मतलब कि જેટલા પણ કમિશનર અહીંયા અપોઇન્ટ કરશે ગવર્મેન્ટ that person is known as a Indian public servant within the meaning of Indian Penal Code. Next and last topic is a appeal under section 30. An appeal shall be laid to the High Court from the following orders of the commissioner, namely मतलब कि मानी लो कि कोई पण फैक्ट्री प्रीमाइसिस ऊपर कोई कमिश्नर ऑर्डर पास करे છે કે તમારી ફેક્ટરી પ્રીમાઇસિસની અંદર એક્સિડન્ટ અરાઇઝ થયું છે ફોર દેટ પર્પસ એમ્પ્લોય ઇઝ લાયબલ એટસેટ્રા એન્ડ એટસેટ્રા. સો એની ઓર્ડર પાસ બાય ધ કમિશનર અગેન્સ્ટ દેટ ઓર્ડર વી કેન ફાઇલ એન અપીલ ટુ ધ એપેલેટ ટ્રિબ્યુનલ. મતલબ કે આપણે કમિશનરે જે ઓર્ડર પાસ કરેલો છે અગેન્સ્ટ દેટ આપણે એની અગેન્સ્ટમાં હાઈકોર્ટમાં ઓર્ડર કરી શકીએ અપીલ કરી શકીએ. એન ઓર્ડર awarding a compensation a lump sum whether by way of redemption of half monthly payment or otherwise or disallowing a claim in full or in a part of a lump sum.
કે કોઈ પણ ઓર્ડર પાસ કરે છે કમિશનર કોઈ પણ લમસમ અમાઉન્ટ કમ્પેન્સેશન પેડ કરવા માટે અથવા તો જે પણ એનું કેલ્ક્યુલેશન છે અકોર્ડિંગ ટુ ધેટ એ ઓર્ડર પાસ કરે છે. ઇફ યુ આર નોટ એગ્રી વિથ ધેટ ઓર્ડર, in that case you have a right to appeals against that order to the high court. An order awarding interest or penalty અંડર સેક્શન 4A કે કોઈ પણ ઓર્ડરની અંદર પેનલ્ટી ઓર ઇન્ટરેસ્ટ પેડ કરવા માટેની લાયબિલિટી અરાઇઝ કરેલી છે, ઓર્ડર કરેલો છે. ઇન ધેટ કેસ ઓલ્સો વી હેવ રાઇટ ટુ ફાઇલ એન અપીલ અગેન્સ્ટ ધેટ ઓર્ડર. એન ઓર્ડર રિફ્યુઝિંગ ટુ અલાઉ રિડેમ્પશન ઓફ હાફ મંથલી પેમેન્ટ. રિફ્યુઝિંગ ટુ અલાઉ રિડેમ્પશન ઓફ હાફ મંથલી પેમેન્ટ. જે હાફ મંથલી પેમેન્ટ કરવા માટેની લાયબિલિટી છે એમ્પ્લોયરની, એ પેડ કરવા માટેનું કે ઇફ એમ્પ્લોયર ઇઝ નોટ agree with that order, in that case also that person can file an appeal against the order. An order providing for the distribution of compensation among the dependent of a deceased workman or disallowing any claim of person allying himself to such a dependent. કે કોઈ પણ પર્સન એઝ એ ડિપેન્ડન્ટ છે, કોઈ વર્કમેન ઉપર ડિપેન્ડન્ટ હતો, જે વર્કમેનનું ડેથ થઈ ગયું, કોઈ પણ પર્સન એવું કહે છે, ઓર જે ડિસ્ટ્રીબ્યુશન થાય છે કમ્પેન્સેશનનું ડિસ્ટ્રીબ્યુશન અમોંગ ધી ડિપેન્ડન્ટ પર્સન. If any person is not agree with that distribution, in that case also that person has the right to file an appeal against that order. An order allowing or disallowing in any claim for the amount of indemnity under the provision of subsection 2 of section 12. કે કોઈ પણ ક્લેમ કરેલો છે તમે એમ્પ્લોયર ઉપર અને કમિશનર એ ક્લેમને રિજેક્ટ કરે છે. ઇન ધેટ કેસ ઓલ્સો યુ કેન ફાઇલ એન અપીલ. ધ પીરિયડ ઓફ લિમિટેશન ફોર એન અપીલ અંડર ધીસ એક્ટ શેલ બી 60 days. કે તમે કોઈ પણ ઓર્ડર કમિશનરે પાસ કરેલો છે ત્યાંથી લઈને વિધિન 60 days, ઇટ મીન્સ ટુ સે દેટ વિધિન 2 month તમે એની અગેન્સ્ટમાં અપીલ કરી શકશો ટુ ધી હાઈ કોર્ટ. એન્ડ આફ્ટર ધ એક્સપાયરી ઓફ 60 days યુ હેવ નો રાઇટ ટુ ફાઇલ એની અપીલ ટુ ધી against the order of commissioner. The provision of section 5 of the Limitation Act 1963 shall be applicable to appeal under this act. કે ભાઈ એના માટે પણ લિમિટેશન છે. within 60 days you can file an appeals and after that you are not allowed to file an appeals against the order of commissioner. Okay, so it was your chapter number 3. Now here chapter number 1, sales of goods, then after factories act, then after compensation act. અહીંયા એટલા ચેપ્ટર જે છે કમ્પ્લીટ થાય છે. ફ્રોમ ધ નેક્સ્ટ લેક્ચર વી વિલ કન્ટિન્યુ અવર નેક્સ્ટ યુનિટ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ.